બનાસકાંઠા જિલ્લાના થરાદ ડીસા હાઈવે પર કણાસર પાટિયા પાસે આવેલ પેટ્રોલ પંપ પર નોકરી કરતા કર્મચારીના બાઇકની ચોરી સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા થરાદ ડીસા હાઈવે રોડ ઉપર કણાસર ચોકડી ઉપર આવેલ રાજેશ્વરી પેટ્રોલ પંપ ઉપર નોકરી કરતા ઈસમનો હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાઇકલ જેનો આરટીઓ નંબર GJ08D3244 છે, જે મોટરસાઇકલ પેટ્રોલ પંપ પર ઓફિસની આગળના ભાગે પડેલો હતો। તે દરમિયાન 3 થી 4 વાગ્યાની આસપાસ કોઈ અજાણા ઈસમો મોઢા ઉપર બોકા મારીને આવેલ અને બાઇકની ચોરી કરીને લઈને ફરાર થઈ ગયેલ છે। સમગ્ર ઘટના પેટ્રોલ પંપના સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસમાં અરજી આપી હતી, જેને પગલે થરાદ પોલીસે અરજીના આધારે ચક્રો ગતિમાન કરી તપાસ હાથ ધરી છે।